નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર જીઓમેટ્રિક પ્રોગ્રેશનમાં તમારે કઈ રીતના ટર્મ ફાઇન્ડ કરવું એના આપણે થોડાક એક્ઝામ્પલ છે એ જોશું. જનરલી એનો જે ફોર્મ્યુલા જે છે આપણે આગળના વિડીયો લેક્ચરની અંદર પણ જોઈ ગયા હતા કે કઈ જગ્યાએ કયો ફોર્મ્યુલા છે એ એપ્લાય કરવો. આપણે ટર્મ ફાઇન્ડ કરવાનું છે એટલે આ ફોર્મ્યુલા જે છે એ આપણે એપ્લાય કરશું. TR બરાબર A ગુણ્યા R ઉપર n-1. આ આપણું ફર્સ્ટ સ્ટેપ થયું. નેક્સ્ટ સ્ટેપની અંદર તો કે આપણો જે A છે એ આપણો થશે 2. પછી જે આપણો R જે છે એ આપણે જે બીજું પદ છે એમાંથી પેલું પદ ભાગાકારમાં મૂકશું ને જે આન્સર આવે છે એ આપણો R થશે. એટલે R બરાબર થશે તમારા 2. આ આપણી મેઇન સિરીઝ જે છે પેલું એક્ઝામ્પલ, જેની અંદર 20મું પદ જે છે જીઓમેટ્રિક પ્રોગ્રેશનની મદદથી 2, 4, 8, 16 આપણી સિરીઝ છે એમાં આપણે ફાઇન્ડ કરવાનું છે. A અને R મળી ગયો આપણે. હવે આપણે ફાઇન્ડ કરવાનો છે 20 ટર્મ્સ. એટલે અહીંયા તમારે લખવાનું T20 ઇઝ ઇક્વલ ટુ A ગુણ્યા R ઉપર n-1 ની ઘાત. A ગુણ્યા R n આપણો થશે તો કે 20. 20મું પદ આપણે ગોતવાનું છે એટલા માટે. એટલે 20 - 1. A અને R ની કિંમત ઓલરેડી આપણી પાસે છે. એટલે 2 ગુણ્યા 2 અને એની 20 - 1 એટલે 19 ઘાત. એટલે જે તમારો જે આન્સર જે છે એ આપણો આવશે 1048 576. આ રીતનો તમારો આન્સર આવશે. મોસ્ટ કોમનલી તમને આ રીતનું ટર્મ ફાઇન્ડ કરવાનું કીધું કે ફાઇન્ડ 20 ટર્મ. ત્યારે તમારે આ જે TN વાળું જે છે જીઓમેટ્રિક પ્રોગ્રેશનમાં એ ફોર્મ્યુલા તમારે એપ્લાય કરવાનો થશે. ત્યારબાદ આપણે સેકન્ડ એક્ઝામ્પલ જોઈએ કે obtain 11 term of 2, -6, 8, -54 આપણી સિરીઝ છે ને T11 છે એ આપણે ફાઇન્ડ કરવાનો છે. 11મું પદ આપણે ફાઇન્ડ કરવાનું છે. પહેલા તો આપણે ફોર્મ્યુલા મૂકીએ. A ગુણ્યા R n-1. એ આપણો થશે તો કે પહેલું પદ આપણું થશે તો કે 2. R આપણો થશે તો કે -6 ડિવાઇડેડ બાય 2. એટલે R આપણો થશે -3. બરોબર. ફોર્મ્યુલા જે આપણે મૂક્યો છે એ પ્રમાણે વેલ્યુ મૂકીએ. એ આપણો તો કે 2 ગુણ્યા -3. કેટલામું પદ ગોતવાનું છે તો કે 11મું. એટલે અહીંયા આપણે મૂકશું 11 - 1. ત્યારબાદ 2 ગુણ્યા -3 ની 10 ઘાત. તમે આનો આન્સર કરશો એટલે તમને આન્સર આ રીતનો મળશે 11 80 98. આ રીતનો આન્સર છે એ તમને મળશે. આ થયા તમારા બેઝિક લેવલના એક્ઝામ્પલ, જેની અંદર ઓનલી ફોર TN નું જે સૂત્ર છે એ તમારે એપ્લાય કરવાનું છે. હવે થોડું એક્ઝામ્પલની અંદર થોડુંક એક્સ્ટ્રા ઓર્ડિનરી એક્ઝામ્પલ છે એ આપણે જોઈએ. આ આપણી મેઇન રકમ છે. તો 5th term of geometric progression is 32 and 10th term is 1024. Find it first and 8th term. એટલે આપણો જે આની અંદર 5th term એટલે T5 આપણે આપેલો છે તો કે 32. એ જ રીતના T10 આપણે આપ્યો છે 1024. બરોબર છે. આ તમે જે મેઇન રકમ આપી છે એની અંદરથી આટલી વસ્તુ આપણે આપેલી છે. ફાઇન્ડ કરવાનું છે આપણે T1 અને T8. બરોબર. જ્યારે આ રીતનો તમને દાખલો પૂછે ત્યારે તમારે કઈ રીતનો બધી વસ્તુ ફાઇન્ડ કરવી છે એકદમ સાવ ઈઝી. એકવાર તમને સ્ટેપ ખબર પડી ગઈ તમારે આ દાખલો ગણવો એકદમ ઈઝી થઈ જશે. સૌપ્રથમ તો TN નું સૂત્ર મૂકીએ આપણે કે TN બરાબર A ગુણ્યા R n-1. બરોબર. આપણે ઓલરેડી આ બે વેલ્યુ આપી છે એમાં T5 આપણો 32 થાય છે. એટલે આપણે અહીંયા મૂકશું તો કે 32
એ ગુણ્યા આર. એન આપણો થશે તો કે 5. આજે T5 32 આપ્યા છે આપણે, બરોબર. એમાંથી પહેલામાં આપણે n જે છે એ આપણે અહીંથી 5 લેશું, એટલે 5 - 1 અને 32 બરાબર a ગુણ્યા r ની 4. આ આપણું પહેલું સ્ટેટમેન્ટ છે એ મળ્યું. આ T5 ને આપણે ટાર્ગેટ કર્યો, T5 32 બરોબર. Tn = a ગુણ્યા r n - 1 બરોબર. T5 32 આપ્યા છે અને n આપણો થશે 5, એટલે આ ફોર્મ્યુલાની અંદર આપણે આ વસ્તુ મૂકી. એટલે પહેલો સ્ટેટમેન્ટ આપણે મળ્યું સેમ એઝ ઇટ ઇઝ. હવે લઈએ T10 બરોબર. Tn = a ગુણ્યા r n - 1 બરોબર. બીજાને લઈએ T10 તો કે 1024 આપણે અહીંયા મૂકીએ a ગુણ્યા r બરોબર. અહીંયા જે 10 છે એ આપણો n થશે, એટલે 10 - 1 1024 ગુણ્યા a ગુણ્યા r અને r ની 9 ઘાત. આ આપણે બીજું સ્ટેટમેન્ટ છે મળ્યું. આવી રીતના આપણે બે સ્ટેટમેન્ટ મળ્યા બરોબર. 32 બરાબર a ગુણ્યા r ની 4 ઘાત અને 1024 બરાબર a ગુણ્યા r ની 9 ઘાત. આ આપણી રકમ છે બરોબર. આ બેને આપણે Tn ના જે ફોર્મ્યુલા આપ્યો છે એમાં એપ્લાય કર્યું છે. હજી આપણે આનો આન્સર ને આનો આન્સર આપણે મેળવવાનો હજી બાકી છે. આજે આપણે જે બે સ્ટેટમેન્ટ મળ્યા એ બે વચ્ચે આપણે ભાગાકાર કરશું, એટલે તમારો જે ફાઇનલ આન્સર જે છે a ગુણ્યા r ની 9 ઘાત અને a ગુણ્યા r ની 4 ઘાત બરાબર 1024 ભાગ્યા 32 બરોબર. આ બે વસ્તુને આપણે સિમ્પલ ભાગાકાર કરીએ આપણે બરોબર. આના તમે છેદ ને બધું ઉડાડો તમે, એટલે જે ફાઇનલ આન્સર જે આ છે એ ને એ ઉડી જશે. r ની 9 ઘાત r ની 4 ઘાત બરાબર. તમે 1024 ડિવાઇડેડ બાય 32 કરો એટલે આન્સર આવશે તમારો 32. હવે જનરલી તમે જ્યારે સ્ટડી કર્યું હશે એ 9th સ્ટાન્ડર્ડ 10th સ્ટાન્ડર્ડની અંદર મેથેમેટિક્સ ભણ્યા હશો કે ઘાત તમારો જે આગળ વસ્તુ તમારી મેઇન સેમ હોય અને ઉપર ઘાત અલગ અલગ હોય તો તમે એની બાદ બાકી કરી શકો. એટલે આ રીતના તમે સ્ટેપ જે છે એ એપ્લાય કરી શકો. 9 - 4 બરાબર 32, એટલે r ની જે ઘાત વધશે એ 5 ઘાત વધશે, એટલે r બરાબર 32 બરોબર. હવે r ની 5 ઘાત અને 32 આવે છે આપણું બરોબર છે. તો મારે ઘાત કરવી છે મારે, તો આ રીતના બે સાઈડનું ઘાત હરખી કરું હું બરોબર છે. તો મારો જે r નો આન્સર જે છે એ મારો આવશે 2. 2 દુ 4 દુ 8 દુ 16 દુ 32, એટલે આ રીતના હું 2 ને 5 વખત ગુણાકાર કરીશ, એટલે મારો જે આન્સર જે છે બરોબર એ મારો આવી જશે 32. આ મારો r મળ્યો મને બરોબર. r બરાબર 2 આન્સર મને મળ્યો. હવે ગમે મારો જે મને સ્ટેટમેન્ટ જે મળ્યા છે, આ મારું પહેલું સ્ટેટમેન્ટ છે, આ મારું બીજું સ્ટેટમેન્ટ છે. એમાં ગમે એક સ્ટેટમેન્ટની અંદર હું જે r ની કિંમત મૂકી દઈશ બરોબર છે, એટલે મને a ની વેલ્યુ છે એ મળશે. આપણે એ વસ્તુ પણ જોઈએ. r બરાબર આપણે ટોટલ 2 વેલ્યુ છે એ મળી છે, ટોટલ 2. r બરાબર 2. સ્ટેટમેન્ટ નંબર 1 છે આપણું 32 બરાબર a ગુણ્યા r ની 4 ઘાત. એમાં આપણે r ની કિંમત એપ્લાય કરીએ. આપણું પહેલું સ્ટેટમેન્ટ છે જેમાં આપણે એ વસ્તુ એપ્લાય કરવાની છે. a ગુણ્યા r ની 4 ઘાત 32 બરાબર a ગુણ્યા અને 2 r બરાબર 2 ની 4 ઘાત 32 બરાબર a ગુણ્યા 2 દુ 4 દુ 8 દુ 16, એટલે અહીંયા આપણે 16 આન્સર મળે છે. એને આપણે અહીંયા છેદમાં લઈ આવીએ એટલે 32 બરાબર 16 એટલે a. એટલે આપણો જે a મળશે એ આપણે મળશે 2. a બરાબર 2. હવે આપણી પાસે r છે અને a ની વેલ્યુ પણ છે. હવે આપણે મેઇન વસ્તુ જે ફાઇન્ડ કરવાની છે T1 અને T8 બરોબર. બે વસ્તુ તો ઓલરેડી મળી જ ગઈ છે આપણે, તો એ વસ્તુ આપણે ફાઇન્ડ કરીએ. T1 = a ગુણ્યા r ની n - 1 એ આપણો 2 છે, r પણ 2 છે, 1 - 1 એટલે 2
એટલે અહીંયા તમારે આવશે 2 ની 0 ઘાત 2 ની 0 ઘાત એટલે સિમ્પલ 1 જ આવે એટલે તમારો જે t1 જે છે એ મળશે આ તમને તો કે 2 t1 આપણો મળી ગયો. એ જ રીતના તો કે આપણે ફાઇન્ડ કરીએ t8 t8 બરાબર a ગુણ્યા r n - 1 2 ગુણ્યા 2 8 - 1 આપણે n લીધો છે અહીંયા 8 ને અહીંયા આપણે જે n લીધો છે એ 1 લીધો છે એટલે કન્ફ્યુઝન ઊભું ન થાય. જે વસ્તુ આપણે જેટલામાં પદ ફાઇન્ડ કરવાનું છે એ તમારો n તરીકે ઓળખાશે એટલે 2 ગુણ્યા 2 ની 7 ઘાત એટલે તમારો જે ફાઇનલ આન્સર જે છે એ તમને મળશે 256 એટલે t8 તમારો મળશે એ મળશે તમારો 256. સાવ એકદમ ઈઝીમાં ઈઝી દાખલો છે. જો તમને tn વાળો જે મેઇન ફોર્મ્યુલા જે છે એ યાદ હોય અને બે સ્ટેટમેન્ટ તમારે બનાવવાના એનો ભાગાકાર કરવાનો ભાગાકાર કરી એટલે તમને r ની વેલ્યુ મળી જશે. ગમે એક સ્ટેટમેન્ટમાં તમારે એ જે r ની વેલ્યુ પુટ કરી દેવાની અને એનો જે આન્સર એની મદદથી તમને a છે એ મળશે. એ મળ્યા પછી તમારે સિમ્પલ ખાલી t1 અને t8 એની સિવાયના કોઈ પણ પદ ફાઇન્ડ કરવા હોય તો પછી થઈ શકે એટલે ફાઇનલ આન્સર તમને મળી જશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમને ક્વેરી, ક્વેશ્ચન્સ કે કંઈ ડાઉટ્સ હોય તમને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.